પુરુષોત્તમ યોગ. શ્રી ભગવાન કહે છે, અવિનાશી આ જગતને કહ્યો પીપળો છે, તેનો જાણે સાર જે જ્ઞાની સાચો તે. ગુણોથી વધી વિષયના મૃદ પાત્રો વાળી, શાખા તેની ઉપર ને નીચે છે સારી. મનુષ્ય લોકમાં કર્મથી બાંધનાર છે તે, નીચે શાખા ઉપર છે મૂળ વૃક્ષનું તે. સ્વરૂપ તેનું સહેજમાં સમજી ના જ શકાય, આદિ અંત સંસારના સમજી ના જ શકાય. જ્યાંથી પાછા આવતા જ્ઞાની લોકોના તે ઉત્તમ પદ